કેમ છો તમે લોકો? ગુજરાત અને મુંબઈ. અત્યારે હું છું અલાસ્કા યુએસએમાં જૂનું પોર્ટમાં છું અત્યારે. ને અહીંયા અત્યારે 11 ડિગ્રી ઠંડી છે, પણ એ ફીલ લાઈક 6 ડિગ્રી ઠંડુ લાગે છે ઘણું. ને વરસાદ પડે છે. હવે સપ્ટેમ્બર ચાલુ છે, ઓક્ટોબર નવેમ્બરમાં અહીંયા બરાબર બરફ જમા થઈ જશે. ને ત્યાં સુધીમાં અમે પહોંચી જઈશું યુએસએ, સાન ફ્રાન્સિસ્કો, પનામા કેનેલ, લોસ એન્જલસ ને કેલિફોર્નિયા. તો મળશું આપણે તમારી યાદો સાથે. થેન્ક યુ.